હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું આવ્યો હતો અહીંયા સૌરાષ્ટ્ર, આપણા વતન, અને હવે વિચાર એવો છે, બે દિવસની રજા છે શનિ રવિની, તો વિચાર એવો છે કે દીવાટો મારીએ, મતલબ થોડુંક દીવ એક્સપ્લોર કરીએ. પહેલા ટ્રેન જોઈ લો, સોરી એક જ ડબ્બો હતો, એન્જિન હતું. તો હવે જઈએ છીએ દીવ, તો નીકળી ગયા છે દીવ. એક વાગી ગયો છે, બધાની જેમ આઠ નથી વાગ્યા, બધા એપિસોડમાં બાકી આઠ જ વાગ્યા છે. આપણે આઠ વાગે, આઠ વાગે, આઠ વાગ્યા. હું છે અને પાર્થ છે, બીજા બે ફ્રેન્ડ છે. એ સેટરડે એક આવવાનો છે અને એક સન્ડે આવવાનો છે. તો બધાને ઇન્ટ્રોડ્યુસ કરાવું છું પછી. તો ચલો દીવ કરો. તો ભાઈ ખાંભાની બાજુ પહોંચી ગયા છે અને હવે પાર્થભાઈને આ લોકેશન ગમી ગયું છે. જે આ વસ્તુ છે, નાખો આમ સીધો રોડ જાય છે. તો ડ્રોન ઉડાડીએ છીએ અહીંયા આગળ. તો જોવો ફૂટેજ મોટી તો લેવી હતી, પણ ચમડી હતી ઉપર, એટલા માટે ફૂટેજ મોટી ઉપર છે, એમાં ક્યાં ગઈ દેખાતી નથી. તો કેવો લાગ્યો ડ્રોન શોટ? જો સારો લાગ્યો હોય તો હા, ટેક ઓફ મેં કર્યું છે, લેન્ડિંગ એમણે કર્યું છે. તો સારો લાગ્યો હોય સીન તો કોમેન્ટ કરજો, લાઈક ન કરતા લાઈક. હમણાં હું બીજો સીન બતાવીશ ત્યારે તમારે લાઈક કરવાની. ઓકે, થોડોક રોડ જ એક બે કિલોમીટર જેટલો છે. તો આગળ મેં કીધું એ રીતે, અને પછીથી ઉના ગામ પેલા છે, કઈ ગામ હવે ગામનું નામ તો મને ખબર નથી, અને એની પછી જો આ રોડ હાઈવે મોટું મોટું ધોઈને સોડા બોડા પીને પછી જઈએ ત્યાં. હજુ ત્યાં હોટલ રાખવાની છે, પછી ત્યાંથી નાગવા બીચ ને જવાનું, નાગવા બીચ જવાનું છે. તો લીલી પીળી ગુલાબી કેસરી, રામ નિવાસ, કૃષ્ણ નિવાસ, ભવ્ય ભવન, દીપ દીપ, શું છે, ગોકુલ નિવાસ, માશાપુરી. ઓ યાર મસ્ત બની ગયું. પેલા હું થોડોક નાનો હતો, પેલા નાના હતો ને માણસ, પેલા હું થોડોક નાનો હતો ને ત્યારે હું આવ્યો હતો, ત્યારે એટલું બધું ડેવલપ નહોતું થયું. આ જે આ બધી વસ્તુ અત્યારે આ બધી ડેવલપ થઈ ગઈ ને બહુ મસ્ત વ્યૂ છે જો. વાવ, લાઈક અ દુબઈ.
देखो अपना पहला व्यू And now you tell me that it was not enough. I told you that some months ago, but guess you didn't have. જો સરકારી બસ માં તમે આવ્યા કે પ્રાઇવેટ બસ માંથી આવ્યા તો અહીંયા ઉતરશે તમને જો આ જગ્યા જો તો ફાઈનલી પહોંચી ગયા દીવ કી ગલીઓ તો ન કહેવાય દીવ ના કિલ્લે આ બીચ ઉપર ઉખડ જ્યાં હોય ને ખાવાનું ચાલુ કરી દે સૌરાષ્ટ્ર વાળા જે લોકો છે અમે ધ્યાન રાખજે છે ને ત્યાં વીછી છે તો ત્યાં મેં જોયું અમે તો એવું કહેતો હતો કે સૌરાષ્ટ્ર વાળા જે લોકો છે એન્જોયમેન્ટ માટે દીવ જ આવે છે ચીલભાઈ વિચી છે વિચી જો આ વિચી તો આંગળી નહીં ના ઓ ગયો જો કચરો અમે ક્યાંય નાખતા નથી અમે જોડે જ લઈ જઈએ છીએ બરોબર એટલે તમે પણ આવો ને તો આ બધું સારું રાખજો બાકી તમારા છોકરાના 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 છોકરા કચરા વાળા થઈ જાય બધા ઇફ યુ આર વિઝિટિંગ ધી ઇટ્સ યોર રિસ્પોન્સિબિલિટી શું કહેવાય લા ટુ કીપ ઇટ ક્લીન કીપ ઇટ ક્લીન બ્રો અહીંયા એડવેન્ચર ફૂલ પડી જ નહીં નું પડી જવાય ડ્રોન જાય તું વહી જાય ચાલશે ડોર ડોર ના જવું સાચું હવું ભલે છે નહીં જો હાલે નહીં ભાઈ વાટ જોવે જ કરે આપણી થી સહન ન થાય જો સ્લીપર પહેરાતા હવે પહેરી લઉં છું બૂટ કેમ કે ભાઈ ત્યાં વીછી જોયા અને કાચ મતલબ બોટલ ફૂટી ગયેલી ને એવું બધું જોયું તો પછી પગમાં વાગે તો આપણને પોસાશે નહીં ફટાફટ બૂટ પહેરી લઉં છું મસ્ત છે દીવ હું બે ત્રણ વાર આવ્યો છું પણ જે આ સીન સિનેરી મેં જોયું છે ને એની પહેલી વાર જોઉં છું બહુ મસ્ત છે સુપર તમારે અહીંયા આવવાનું છે તો માલદીવ માલદીવ જવાનું છે જોરદાર છે યાર દેખાય છે એ નાગવા બીચ છે નાગવા નાગવા બીચ ઉપર અમે આટો બાટો મારી લીધો અને હવે ખાવાનું મંગાવી લીધું છે તો આજનો દિવસ તો દીવમાં ઠીકઠાક રહ્યો છે ખાલી હોટલ રાખી અને પછી થોડો ઘણો નાસ્તો કર્યો પછી નાગવા બીચ ઉપર પ્રોડક્ટ કર્યા એક મસ્ત વસ્તુ છે યુ કેન સી ધીસ